નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજનો આપણો નવો સવાલ છે અસ્થિર ખર્ચ. તો સૌથી પહેલાં આપણને આપેલો છે કે અસ્થિર ખર્ચનો અર્થ એટલે કે અસ્થિર ખર્ચ કોને કહેવાય. જ્યારે ઉત્પાદનનું એકમ કે પેઢી ઉત્પાદનના અસ્થિર સાધનો પર જે ખર્ચ કરે છે તેને અસ્થિર ખર્ચ કહેવામાં આવે છે. એટલે કે મિત્રો, કોઈ પણ પેઢી હોય કે કોઈ પણ ઉત્પાદનનું એકમ હોય, એ પેઢીની અંદર કે એકમની અંદર રહેલા અસ્થિર સાધનો હોય તેના પર જે ખર્ચ કરવામાં આવે તેને અસ્થિર ખર્ચ કહેવામાં આવે છે. ટૂંકા ગાળે ઉત્પાદનની સપાટીમાં ફેરફાર થતાં આવા ખર્ચમાં પણ ફેરફાર આવે છે. એટલે કે સમયનો ટૂંકો ગાળો હોય તો એ સમયના ટૂંકા ગાળામાં ઉત્પાદનની સપાટી એટલે કે ઉત્પાદનમાં ફેરફાર એટલે કે ક્યારેક ઉત્પાદન ટૂંકા સમયગાળામાં વધે છે તો ક્યારેક ટૂંકા સમયગાળામાં ઉત્પાદન ઘટે પણ છે. તો ઉત્પાદનમાં વધારો કે ઘટાડો થવાની સાથે આ ખર્ચમાં પણ વધારો અને ઘટાડો થાય છે. ઉત્પાદન વધતા ખર્ચ વધે, ઉત્પાદન ઘટતા જે ખર્ચ ઘટે અને ઉત્પાદન શૂન્ય થતાં જે ખર્ચ પણ શૂન્ય થાય તેને અસ્થિર ખર્ચ કહેવામાં આવે છે. આપણને છે તે મિત્રો એક માર્કની અંદર સવાલમાં પૂછી શકાય કે અસ્થિર ખર્ચનો અર્થ આપો. તો કે ઉત્પાદનનું પ્રમાણ વધતા જે ખર્ચ વધે, ઉત્પાદનનું પ્રમાણ ઘટતા જે ખર્ચ ઘટે અને ઉત્પાદન શૂન્ય થઈ જાય એટલે એક પણ એકમનું ઉત્પાદન ન થતું હોય તો ખર્ચ પણ શૂન્ય થઈ જાય તો તેવા ખર્ચને ઉત્પાદન ખર્ચ કહે છે. એટલે કે મિત્રો, ઉત્પાદનના પ્રમાણ સાથે સાથે સીધો સંબંધ અસ્થિર ખર્ચ ધરાવે છે. ઉત્પાદનમાં જેવો ફેરફાર થશે તેવો ફેરફાર અસ્થિર ખર્ચની અંદર થાય છે. અસ્થિર ખર્ચને અસ્થાયી, પ્રત્યક્ષ અથવા મુખ્ય ખર્ચ પણ કહેવામાં આવે છે. મિત્રો યાદ રાખજો, અસ્થિર ખર્ચને પ્રત્યક્ષ ખર્ચ, અસ્થાયી ખર્ચ અને મુખ્ય ખર્ચ એવા અલગ અલગ બીજા નામે પણ ઓળખવામાં આવે છે. આ ખર્ચને ઉત્પાદનના પ્રમાણ સાથે સીધો સંબંધ હોય છે. એટલે કે ઉત્પાદનના પ્રમાણમાં ફેરફાર થાય તેવો જ ફેરફાર અસ્થિર ખર્ચની અંદર પણ થાય છે. અસ્થિર ખર્ચની અંદર શેનો સમાવેશ થાય તો કે મિત્રો, અસ્થિર ખર્ચમાં કાચા માલની કિંમત, બળતણનું ખર્ચ, વીજળીનું બિલ, વાહન વ્યવહારનો ખર્ચ, શ્રમિકોનું વેતન, ઉત્પાદનનું વેચાણ, ઉપરના વેરાઓ વગેરેનો સમાવેશ થાય છે. એટલે કે મિત્રો, જો કાચા માલની કિંમતમાં પણ વધારો ઘટાડો થતો હોય છે, બળતણનું ખર્ચ પછી પેટ્રોલનો ઉપયોગ કરતા હોય, ડીઝલનો ઉપયોગ કરતા હોઈએ કે પછી આપણે ઇલેક્ટ્રિસિટીનો ઉપયોગ કરતા હોઈએ વસ્તુની સેવાનું ઉત્પાદન કરવા માટે બળતણ તરીકે, પછી જે યંત્રો અને મશીનરીનો ઉપયોગ કરીએ છીએ તેના માટે જે વીજળીનો ઉપયોગ કરીએ છીએ તે વીજળીનું બિલ, વધારે ઉત્પાદન કરીએ તો વધારે આવશે, ઓછું ઉત્પાદન કરીએ તો ઓછું આવશે. વાહન વ્યવહારનો ખર્ચ, શ્રમિકોનું વેતન અને ઉત્પાદન અને વેચાણ પર જે વેરાઓ લેવામાં આવે છે તે આ બધાનો સમાવેશ અસ્થિર ખર્ચમાં થાય છે. જેમ જેમ ઉત્પાદન વધે છે તેમ તેમાં તમામ ખર્ચાઓ પણ વધે છે અને જેમ જેમ ઉત્પાદન ઘટે તેમ આ ખર્ચાઓ પણ ઘટે છે. એટલા માટે તેને અસ્થિર ખર્ચ કહેવામાં આવે છે. સ્થિર ખર્ચ અને અસ્થિર ખર્ચ વચ્ચેનો તફાવત એ માત્ર સમયના ટૂંકા ગાળામાં જ શક્ય છે. લાંબા સમયગાળે તો તમામ ખર્ચાઓ અસ્થિર હોય છે. મિત્રો, સમયના ટૂંકા ગાળા માટે જ આવા સ્થિર ખર્ચ અને અસ્થિર ખર્ચ એવા પ્રકારો પાડવામાં આવે છે. પરંતુ સમયના લાંબા ગાળે તમામ પ્રકારના ખર્ચાઓ છે તે અસ્થિર ખર્ચાઓ છે તે બની જાય છે. એટલે સમયના લાંબા ગાળા માટે સ્થિર કે અસ્થિર ખર્ચ એવું કોઈ વર્ગીકરણ કરવામાં આવતું નથી. હવે છે તે મિત્રો, આપણને અહીંયા અનુસૂચિ આપી છે અને અનુસૂચિની સાથે સાથે આકૃતિ અને એની સમજૂતી પણ આપેલી છે. તો એ છે ઉત્પાદનનું પ્રમાણ એકમમાં આપેલું છે, કુલ અસ્થિર ખર્ચ રૂપિયામાં આપેલો છે. જ્યારે ઉત્પાદનનું પ્રમાણ 0,0 હતું એટલે કે એક પણ એકમનું ઉત્પાદન નહીં થતું હતું એટલે અસ્થિર ખર્ચ છે. મિત્રો, ઉત્પાદનનું પ્રમાણ 0 હોય ત્યારે ખર્ચ પણ કેવો હોય? 0 હોય. હવે ઉત્પાદનનું પ્રમાણ વધશે તો ખર્ચ પણ કેવો થશે? વધશે. ઉત્પાદનનું પ્રમાણ ઘટશે તો ખર્ચ પણ ઘટશે. જો ઉત્પાદનનું પ્રમાણ 0થી વધીને 10 એકમ થાય છે તો ખર્ચ છે એ અસ્થિર છે, 0થી વધીને કેટલો થાય છે? 80 રૂપિયા થાય છે. ઉત્પાદનનું પ્રમાણ 10થી વધીને 20 થાય છે ત્યારે અસ્થિર ખર્ચનું પ્રમાણ 80થી વધીને છે તે 150 જેટલું થાય છે. આમ જેમ જેમ ઉત્પાદનનું પ્રમાણ વધતું જાય છે, 30, 40 અને 50 થાય છે, તેમ કુલ અસ્થિર ખર્ચ પણ વધે છે અને વધીને 150થી 210, 290 અને 390 સુધી થાય છે. એટલે કે મિત્રો, ઉત્પાદનના પ્રમાણમાં ફેરફાર થતો જાય તેમ તેમ કુલ અસ્થિર ખર્ચમાં પણ ફેરફાર થાય છે. હવે છે તે મિત્રો, આપણને અહીંયા બાજુમાં પણ સમજૂતી આપી છે
કે ઉત્પાદન શૂન્ય હોય ત્યારે અસ્થિર ખર્ચ શૂન્ય હોય છે, પરંતુ ઉત્પાદન જેમ જેમ વધે છે તેમ તેમ અસ્થિર ખર્ચ પણ વધે છે. મિત્રો, આપણે અનુસૂચિમાં જોયા અને સમજ્યા એ જ બાબત છે. જો લખેલું છે કે અનુસૂચિ જોતાં જણાશે કે 30 એકમ સુધી અસ્થિર ખર્ચ ઘટતા દરે વધે છે. જો મિત્રો 0, 10, 20 અને 30 ત્યાં સુધી ઘટતા દરે એટલે વધે છે, પણ કેવો ધીમા દરે છે તે વધે છે. કેમ કે સામે ઉત્પાદન પણ વધતું જાય છે એટલે એને ઘટતા દરે વધે છે એમ કહેવાય. પરંતુ ત્યારબાદ હવે આની પાછળ પણ ઘણા બધા કારણો છે. મિત્રો, શરૂઆતમાં કેમ છે તે ધીમા દરે અસ્થિર ખર્ચ વધે છે? તો કે શરૂઆતની અંદર કોઈ પણ ઔદ્યોગિક એકમ ઉત્પાદન શરૂ કરે ત્યારે વધતી પેદાશનો નિયમ લાગુ પડે છે. કેમ કે ત્યારે ઉત્પાદક એકમ પેઢી દ્વારા ઉત્પાદન વધારવામાં આવતો હોય છે એટલા માટે. 30 એકમ બાદ ઘટતી પેદાશનો નિયમ લાગુ પડે છે, તેથી અસ્થિર ખર્ચ વધતા દરે વધે છે. ત્યાર પછી ઉત્પાદન વધશે, પરંતુ મિત્રો એટલું ઝડપથી વધતું નથી. એટલા માટે અસ્થિર ખર્ચ છે તે વધશે, પરંતુ વધારે દરે છે તે વધે છે. અસ્થિર ખર્ચ તો મિત્રો ઉત્પાદન વધે તેમ વધે જ તે, પરંતુ અમુક એકમોના ઉત્પાદન બાદ ઝડપથી વધતો હોય છે. આ જ બાબતને છે તે મિત્રો અહીંયા આપણને આકૃતિની અંદર છે તે સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. બરાબર છે, જોઈએ છે. જો આકૃતિની અંદર OX ધરી પર ઉત્પાદનનું પ્રમાણ એકમમાં દર્શાવ્યું છે અને OY ઊભી ધરી પર અસ્થિર ખર્ચ છે તે આપણને રૂપિયામાં દર્શાવેલો છે. તો ઉત્પાદનનું પ્રમાણ 10, 20, 30, 40, 50 આપ્યું છે અને OY ધરી પર ખર્ચ છે તે 50 થી 450 સુધી આપેલો છે. જ્યારે ઉત્પાદનનું પ્રમાણ 10 હતું ત્યારે છે તે મિત્રો અસ્થિર ખર્ચ કેટલો હતો? 80 રૂપિયા હતો. તો જો તે આપણને 80 રૂપિયા ખર્ચ દર્શાવ્યો છે, જે 50 અને 100ની વચ્ચે જે એ બિંદુ દ્વારા દર્શાવવામાં આવ્યો છે. હવે ઉત્પાદનનું પ્રમાણ વધીને 20 રૂપિયા થાય છે ત્યારે અસ્થિર ખર્ચ પણ વધે છે. વધીને કેટલો થાય છે મિત્રો? 150 રૂપિયા, જે આપણને બી બિંદુ દ્વારા દર્શાવવામાં આવ્યો છે. ત્યાર પછી ઉત્પાદનનું પ્રમાણ વધીને 30 એકમ જેટલું થાય છે ત્યારે ઉત્પાદનનું પ્રમાણ વધ્યું એટલે અસ્થિર ખર્ચ પણ વધે, જે વધીને છે તે મિત્રો 210 જેટલો થાય છે, જે આપણને આકૃતિમાં સી બિંદુ દ્વારા દર્શાવવામાં આવ્યો છે. અને આગળ કીધું છે કે ઉત્પાદનનું પ્રમાણ જેમ જેમ વધે છે એટલે કે 40 એકમ થાય છે ત્યારે અસ્થિર ખર્ચ છે તે પણ છે તે મિત્રો વધે છે અને વધીને છે તે કેટલો થાય છે મિત્રો? 290 જેટલો, જે આપણને આકૃતિમાં ડી બિંદુ દ્વારા દર્શાવવામાં આવ્યો છે. હવે કીધું છે કે ઉત્પાદનનું પ્રમાણ 40થી વધીને 50 થાય છે ત્યારે જે ઉત્પાદનનું પ્રમાણ વધ્યું એટલે વધારે એકમો ઉત્પાદન કરે એટલે મિત્રો કાચો માલ, વીજળી, વાહન વ્યવહાર બધાની વધારે જરૂર પડશે એટલે અસ્થિર ખર્ચ પણ કેવો થશે? વધશે, જે મિત્રો 290થી વધીને છે તે 390 જેટલો થાય છે. આમ જુદા જુદા છે તે ઉત્પાદનના પ્રમાણે ઉત્પાદનનો ખર્ચ એટલે કે અસ્થિર ખર્ચ પણ જુદો જુદો હોય છે, જે આપણને આકૃતિમાં ABCD E બિંદુ દ્વારા દર્શાવવામાં આવ્યો છે. એ જુદા જુદા ઉત્પાદને જુદો જુદો જે ખર્ચ થાય છે શૂન્યથી લઈને મિત્રો E સુધી, એટલે કે શૂન્યથી લઈને 60 સુધી, જે આપણને ABCD બિંદુ દ્વારા દર્શાવ્યો છે. આમ એને જોડતી એક રેખા તૈયાર કરવામાં આવે છે, જેને મિત્રો TVC એવું નામ આવ્યું છે, એટલે કે ટોટલ વેરિયેબલ કોસ્ટ, જેને કહેવાય કુલ અસ્થિર ખર્ચની રેખા. જે મિત્રો આકૃતિમાં મૂળ બિંદુએથી, જેને કહેવાય ઉદ્ગમ બિંદુએથી ઉપરની તરફ જમણી તરફ છે તે ઉપર જતી જણાય છે. જો મિત્રો O બિંદુએથી શરૂ થાય છે એટલે ડાબી બાજુ નીચેથી જમણી બાજુ ઉપરની તરફ